हेलो विद्यार्थी मित्रों, हूँ मिहिर पटेल, आपने यूट्यूब चैनल दीपम ज्ञान क्रांति में आप सबनों हार्दिक स्वागत करूँ छूँ। आ वीडियो में आप धोरण 12 विषय इकोनॉमिक्स जेनु अंतिम चैप्टर भारतीय अर्थतंत्र में नूतन प्रश्नों, तो यहाँ अंतिम जो टॉपिक है तो ये चर्चा करीशू। तो आंतरमाखाकीय सुविधाओं जेम आप अगाउना वीडियो में शिक्षण, आरोग्य, वीजरी अंगे विस्तृत चर्चा करी थी। जो तमे ए वीडियो न जो हो तो जोई लेवा विनंती, जेथी तमे आ वीडियो सरळताथी समझी सको। तो आ वीडियो में आप रेलवे अने पेट्रोलियम जे छे आंतरमाखाकीय सुविधाओं तो एनी विस्तृत चर्चा करीशू। अने आ आपणो जे सिलेबस छे तो एनो अंतिम वीडियो छे, तो ए जोईए। तो सौप्रथम छे रेलवे। तो वाहन व्यवहार क्षेत्र विश्व में रेलवे नो विकास क्रांतिकारी गणाय छे। शू छे? तो वाहन व्यवहार क्षेत्र में विश्व में जे रेलवे नो विकास है तो इन्हें आपणे शू कही सकिए, तो क्रांतिकारी आपणे कही सकिए। भारत में रेलवे नो विकास ब्रिटिशरोए तेमना आर्थिक हितों ने ध्यान में राखीने कर्यो हतो। एटले के भारत ज्यारे गुलाम हतो, अंग्रेजों भारत में राज करता हता, त्यारे जे ब्रिटिशरोए रेलवे नी शरूआत करी हती तो एनो उद्देश्य शू हतो? तो पोतानो आर्थिक एटले के पोताना हितों ने ध्यान में राखीने तेमणे विकास कर्यो हतो। भारतीय रेलवे नो प्रारंभ अंग्रेजोना शासन दरमियान 16 एप्रिल 1853 रोज मुंबई अने थाणा वच्चे 22 माइल एट्ले कि अत्यारना 34 किलोमीटर जेटलो अंतर थी शुरुआत थई हती। केटली क्यारे थई हती भारत में रेलवे नी शुरुआत? तो वर्ष 1853 16 एप्रिल 1853 रोज भारत में रेलवे नी शुरुआत थई हती। अने कया स्थळे वच्चे शुरुआत थई हती? तो मुंबई अने थाणा वच्चे शुरुआत थई हती। केटला किलोमीटर? तो 22 माइल एट्ले कि लगभग 34 किलोमीटर जेटली अंतर थी रेलवे की शुरुआत थई हती। तो तमारा माटे प्रश्न छे कि भारत में रेलवे की शुरुआत क्या वाइसरॉय द्वारा करवामां आवी हती? तो ये तमे जो जानता हो तो कमेंट बॉक्स में कमेंट करजो। तो 2 मार्क में तमने पूछाई सके कि भारत में रेलवे की शुरुआत क्यारे थई हती? तो वर्ष 1853 में, तारीख से 16 एप्रिल 1853, क्या 2 स्थळो वच्चे? तो मुंबई अने थाणा वच्चे। केटला किलोमीटर? 22 माइल एट्ले कि लगभग 34 किलोमीटर जेटली अंतर थी रेलवे की शुरुआत थी हती। हवे गुजरात में सौ प्रथम रेलवे की शुरुआत क्या 2 स्थळे थी करवामां आवी हती? ए तमारे कमेंट बॉक्स में कमेंट करवानी छे। अने क्यारथी गुजरात में रेलवे की शुरुआत थी हती तो ए तमारे कमेंट बॉक्स में जणावानुं छे। स्वतंत्रता पछी रेलवे नो वहीवट भारत सरकार हस्तक आव्यो अने सरकारे एक अलग खाता द्वारा रेलवे नो वहीवट करवानुं शुरू कर्युं। આજે એશિયા ખંડમાં પ્રથમ સ્થાને અને વિશ્વમાં 4થા નંબરનું સૌથી મોટું નેટવર્ક ભારતીય રેલવે ધરાવે છે। એટલે કે એશિયાના જે દેશો છે તો એમાં સૌથી વધારે નેટવર્ક જે રેલવેનું છે તો એ કોની પાસે છે? ભારતમાં છે। અને વિશ્વમાં જોઈએ તો 4થા નંબરે ભારતીય રેલવેનો સમાવેશ થાય છે। એટલે કે 4થા સૌથી મોટું નેટવર્ક જે છે તો એ ભારતનું છે। કયા નંબર છે વિશ્વમાં? તો વિશ્વમાં 4થા ક્રમે છે। રેલવે ભારત સરકારનું સૌથી મોટું જાહેર સાહસ ગણાય છે, જે આજે પણ આશરે 14 લાખથી વધુ લોકોને રોજગારી પૂરી પાડે છે। શું છે? તો ભારત સરકારના હસ્તક જે છે એટલે કે આપણે કહી શકીએ કે જાહેર સાહસ છે। જાહેર સાહસ એટલે શું? તો જે માલિકી છે, તો માલિકી કોના હસ્તક હોય? તો સરકારના હસ્તક હોય તો એવા આપણે ઉદ્યોગોને શું કહીશું? તો જાહેર સાહસ અથવા તો જાહેર ઉદ્યોગ કહીશું। અને રેલવેમાંથી ભારતના લગભગ 14 લાખ લોકોને રોજગારી પૂરી પાડવામાં આવે છે। 2012માં 8,200 મિલિયન પેસેન્જર્સ અને 970 મિલિયન ટન માલનું વહન કર્યું હતું રેલવે દ્વારા। શું કરવામાં આવ્યું હતું? તો વર્ષ 2012માં લગભગ 8,200 મિલિયન પેસેન્જરોએ મુસાફરી કરી હતી અને 970 મિલિયન ટનનું માલનું વહન કરવામાં આવ્યું હતું। રેલવે વિકાસનું ભારતના આર્થિક વિકાસમાં ખૂબ જ મહત્ત્વ રહેલું છે। એટલે કે ભારતનો જે આર્થિક વિકાસ છે તો એમાં ખૂબ જ અગત્યનો કહી શકાય એવું જે છે, તો રેલવે દ્વારા જે વિકાસ થયેલો છે તો એની સીધી અસર ભારતના અર્થતંત્ર પર પડી છે। તો એ જોઈએ। ભારે યંત્ર સામગ્રીની ઝડપી હેરફેર શક્ય બનતા વ્યવસાયિક ગતિશીલતામાં ખૂબ મોટા પ્રમાણમાં વધારો થતાં ઉદ્યોગ ધંધાનો વિકાસ ઝડપી બન્યો। શું છે? તો ભારે જે યંત્રો સામગ્રીની હેરફેર આપણે કરવી હોય એટલે કે એક સ્થળેથી બીજા સ્થળે ઝડપથી મોકલવું હોય તો આપણે રેલવે દ્વારા મોકલી શકીએ છીએ। એટલે કે ઝડપી હેરફેર શક્ય બનતા વ્યવસાયિક અને ગતિશીલતા ખૂબ જ મોટા પ્રમાણમાં વધારો થતાં ઉદ્યોગ ધંધાનો વિકાસ ઝડપી બન્યો છે। લાંબા અંતરની મુસાફરી સુખદાયક,
सलामत अने झड़पी बनता श्रमनी भौगोलिक गतिशीलतानो वेग मळ्यो छे, जेथी श्रमनो पुरवठो सहેલાઈથી મળી રહે છે. શું છે તો લાંબા અંતરની જે મુસાફરી કરવામાં આવે છે એટલે કે શ્રમિક જે છે તો દૂરના સ્થળે રોજગારી મેળવવા માટે રેલવેનો ઉપયોગ કરે છે, અને તેમાં પણ જે મુસાફરી કરવામાં આવે છે તો એ મુસાફરી સુખદાયક, સલામત અને ઝડપી બનતા શ્રમની ભૌગોલિક ગતિશીલતા વધી, એટલે કે જે શ્રમિકો છે તો દૂરના સ્થળોએ પણ રોજગારી મેળવવા માટે પ્રયત્ન કરે છે, અને જેથી શ્રમનો જે પુરવઠો છે તો એ સહેલાઈથી મળી રહે છે. ફોર એક્ઝામ્પલ, ગામડામાંથી શહેરમાં રોજગારી મેળવવા માટે લોકો આવે છે ત્યારે રેલવેનો ઉપયોગ કરવામાં આવે. તો એ રેલવેના વિકાસથી ખેતીની વાણિજ્યકરણને વેગ મળ્યો છે, અને ખેતીને જોઈતા ખાતર, ઓજારો અને ખેત ઉત્પાદનને રેલવે દ્વારા દૂર દૂરના વિસ્તારો સુધી પહોંચાડી શકાય છે. શું છે તો રેલવેનો વિકાસ થવાના કારણે જે ખેતી ક્ષેત્ર છે તો એમાં જે ખેતીને જોઈતા ખાતર છે, ફોર એક્ઝામ્પલ રાસાયણિક ખાતર, ઓજારો અને ખેત ઉત્પાદનને રેલવે દ્વારા દૂર દૂરના વિસ્તારો સુધી પહોંચાડી શકાય છે. એટલે કે જે વસ્તુ બની ગઈ હોય, ફોર એક્ઝામ્પલ અનાજ છે કે શાકભાજી છે, તો એ બની જાય પછી એને બજાર સુધી પહોંચાડવા માટે એક શહેરમાંથી અન્ય રાજ્યમાં અથવા તો અન્ય શહેરમાં પહોંચાડવા માટે વાહન વ્યવહારનો ઉપયોગ કરવામાં આવે તો એ રેલવે દ્વારા આપણે દૂર દૂર સુધી પહોંચાડી શકીએ છીએ. હાલમાં રાજ્ય સરકાર, કેન્દ્ર સરકાર દ્વારા શાકભાજી યોગ્ય સમયે પૂરું પાડી શકાય એ માટે રેલવેની શરૂઆત કરવામાં આવી છે. એટલે કે ફક્ત રેલવે દ્વારા રેલવેને જે છે તો એમાં શાકભાજી એક સ્થળેથી બીજા સ્થળે સરળતાથી ઓછા સમયમાં મોકલી શકાય એ માટે રેલવે છે તો એમણે શાકભાજી માટેની એક રેલવેની શરૂઆત કરવામાં આવી છે. તો એ પણ ખૂબ જ અગત્યનું છે કે ખેત ઉત્પાદનને રેલવે દ્વારા દૂર દૂરના વિસ્તાર સુધી પહોંચાડી શકાય છે, અને ખેતી માટે જે જોઈતા ઓજારો છે, ખાતર છે, તો એને આપણે યોગ્ય સમયે યોગ્ય સ્થળે મોકલી શકીએ છીએ. તો ખૂબ જ અગત્યનું છે રેલવે. રેલવેના વિકાસથી ભારતના વિદેશ વેપારને મોટા પ્રમાણમાં પ્રોત્સાહન મળ્યું છે. રેલવેના વિકાસથી પ્રવાસન ઉદ્યોગના વિકાસને પ્રોત્સાહન મળતા પ્રવાસન ઉદ્યોગ તરીકે વધુને વધુ વિકસતા જતાં રોજગારીનું નવું ક્ષેત્ર વિકસેલું જોવા મળે છે. એટલે કે જે પ્રવાસના સ્થળો છે તો પ્રવાસના સ્થળોને રેલવે દ્વારા સાંકળવામાં આવ્યા છે. એટલે કે આપણે કોઈક પ્રવાસ કરવો હોય અથવા તો કોઈક પ્રાચીન હોય શહેર તો એ સ્થળની મુલાકાત લેવી હોય તો રેલવે દ્વારા એ આપણે એ સ્થળે સરળતાથી પહોંચી શકીએ એ માટે પ્રવાસન ઉદ્યોગને અનુસાર રેલવેની શરૂઆત કરવામાં આવી છે. હવે તેના કારણે શું થયું તો પ્રવાસ ઉદ્યોગને પણ વિકાસને વેગ મળ્યો છે, અને રોજગારીનું જે ક્ષેત્ર છે તો એ ક્ષેત્રને રોજગારી ક્ષેત્રમાં પણ વિકસેલું જોવા મળે છે. હવે આપણે જાણીએ છીએ કે તાજમહાલ જે છે તો તાજમહાલથી નું જે સ્ટેશન છે એટલે કે આગ્રાથી તાજમહાલ સુધી આપણે જવું હોય તો એના માટે હાલમાં જ જે નરેન્દ્ર મોદી છે વડાપ્રધાન, તો એમના દ્વારા મેટ્રોની જે સેવા છે તો એ શરૂ કરવા માટેનો પ્રોજેક્ટ છે જે છે તો એ શરૂ કરવામાં આવ્યો છે. તો એના કારણે જે રોજગારી છે તો એને નવું ક્ષેત્ર મળે છે, અને જે પ્રવાસન ઉદ્યોગ છે તો એને પણ મહત્ત્વનું છે તેમના માટે, અને જે પ્રવાસન ક્ષેત્ર છે તો એનો પણ વિકાસ થાય છે. તો એ કિસ્સાના કારણે ફક્ત અને ફક્ત રેલવેના વિકાસના કારણે બીજા જે ક્ષેત્રો છે તો એમનો પણ વિકાસ થયેલો જોવા મળે છે. રેલવેનો વિકાસ દેશની રાષ્ટ્રીય એકતામાં કડીરૂપ સાબિત થયો છે. શું છે તો જે રેલવેનો વિકાસ છે તો દેશની જે રાષ્ટ્રીય એકતા છે તો એમાં પણ કડીરૂપ સાબિત થયેલો જોવા મળે છે. આમ આંતરમાળખાકીય સુવિધાઓમાં રેલવેએ જે ફાળો આપ્યો છે તેને કારણે દેશના ખેતી, ઉદ્યોગ અને સેવા વિકાસ સમગ્ર દેશમાં વિકાસ પામી રહ્યો છે. એટલે કે રેલવે દ્વારા આપણે સરળતાથી કોઈ પણ માલ સામાન હોય છે તો એને એક સ્થળેથી બીજા સ્થળે મોકલી શકીએ છીએ. તેવી જ રીતે ખનિજ તેલ છે, કોલસો છે, કોઈક માલ સામાન હોય, કાચો માલ હોય, તો આ જે છે તમામ વસ્તુઓ છે તો એને એક સ્થળેથી બીજા સ્થળે આપણે સરળતાથી મોકલી શકીએ છીએ. શાના કારણે તો રેલવેનો વિકાસ થવાના કારણે, અને તેથી જ દરેક પંચવર્ષીય યોજનામાં રેલવેના વિકાસ તેમજ આધુનિકીકરણને સતત પ્રોત્સાહન આપવામાં આવી રહ્યું છે. એટલે કે દર પંચવર્ષીય યોજના, તો પંચવર્ષીય યોજનાની શરૂઆત ક્યાંથી થઈ હતી તો વર્ષ 1951થી પંચવર્ષીય યોજનાની શરૂઆત કરવામાં આવી હતી. દરેક યોજનામાં ગેજ રૂપાંતરનું કાર્ય ઝડપી બનાવી
રેલવેનું આધુનિકરણ કરવામાં આવી રહ્યું છે. એટલે કે દર વર્ષે જે પંચવર્ષીય યોજના બનાવવામાં આવે છે તો એમાં રેલવે પાછળ કેટલો ખર્ચ કરવામાં આવે છે અને તેના કારણે રેલવેનું જે આધુનિકીકરણ કરવામાં આવી રહ્યું છે તો એના કારણે રેલવેનું આધુનિકીકરણ થાય છે. તેના કારણે શું થાય છે તો જે સુવિધા છે તો રેલવેમાં સારી સુવિધા પ્રાપ્ત કરવામાં આવે છે. ત્યારબાદ સલામતીની સગવડ આપવામાં આવે છે. સલામતી તેવી રીતે ઓછા સમયે આપણે ઝડપથી એક સ્થળેથી બીજા સમયે પહોંચી શકીએ છીએ. એટલે કે ટ્રેનની જે ઝડપ છે તો એમાં વધારો થયેલો જોવા મળે છે. ત્યારબાદ છે રેલવે મુસાફરી વધુને વધુ સલામત બને તે માટે વધુને વધુ સવલતો ઊભી કરવામાં આવે. જે આપણે જોયું હતું કે સલામતીની પણ જે છે સલામતી એ પણ કોણ પૂરી પાડે છે તો રેલવે દ્વારા સલામતી પૂરી પાડવામાં આવે છે. એટલે કે જે રેલવેના અકસ્માત છે તો એ અકસ્માતનું પ્રમાણ કેવું છે હવે ઓછું થાય છે. એટલે કે રેલવેના જે અકસ્માત થાય છે તો એ ઓછા થાય છે. રેલવે સ્ટેશનોને પણ આધુનિક સુવિધાઓથી સજ્જ કરવામાં આવે છે. એટલે કે જે રેલવે સ્ટેશનો છે તો એને આધુનિક સુવિધાઓ આપવામાં આવે છે. ફોર એક્ઝામ્પલ લઈએ તો વાઈફાઈ. આપણું જે સુરતનું રેલવે સ્ટેશન છે તો એ ત્યાં વાઈફાઈની સુવિધા પૂરી પાડવામાં આવે છે. તો એ આધુનિક સુવિધા છે તો એનાથી સજ્જ કરવામાં આવે છે. રેલવેના ડબ્બાઓને પણ આધુનિક સવલતોથી સુસજ્જ કરવામાં આવે છે અને જેથી મુસાફરી આરામદાયક બને. એટલે કે એસીવાળા કોચની શરૂઆત કરવામાં આવે છે. એટલે કે જે મુસાફરી આપણે કરીએ છીએ તો એમાં આધુનિક સુવિધા પૂરી પાડવામાં આવે છે. તો તેના કારણે શું થાય છે તો આપણી જે મુસાફરી છે તો એ આરામદાયક બને. વધુને વધુ રેલવેનું વીજળીકરણ થઈ રહ્યું છે જેથી મુસાફરી ઝડપી બની છે. શું છે તો પહેલાં જે હતું તો રેલવે કઈ રીતે ચાલતી હતી તો કોલસા દ્વારા ચાલતી હતી અથવા તો ડીઝલ એન્જિનનો ઉપયોગ કરવામાં આવતો હતો. તો એના કારણે શું થતું હતું તો ડીઝલનો પણ વધારે વ્યય થતો હતો અને જે મુસાફરી હતી તો મુસાફરી માટે સમય વધારે લાગતો હતો. પરંતુ આધુનિકરણ આવ્યું અને તેના કારણે મોટાભાગના જે રેલવે છે તો એને વીજળીની સાથે જોડી દેવામાં આવ્યા છે. તો એના કારણે શું થાય છે તો આપણે ઝડપથી મુસાફરી કરી શકીએ છીએ. રેલવેએ ટ્રેનોની વર્તમાન ઝડપમાં આધુનિકરણ દ્વારા વધારો કરવાની કામગીરી શરૂ કરી છે. એટલે કે જે ટ્રેનની ઝડપ છે તો એ ઝડપ વધારવા માટે પ્રયત્ન કરી દેવામાં આવ્યા છે. એનું ઉદાહરણ લઈએ તો મેટ્રો ટ્રેન તો એની ઝડપ વધારે થયેલી જોવા મળે છે જેથી એક સ્થળેથી બીજા સ્થળે વચ્ચેનું અંતર ઘટતા મુસાફરો તેમજ માલ વાહન કરવાનો સમય બચાવી શકાય છે. જે અત્યારે આપણા ભારતના વડાપ્રધાન છે તો એમનો જે ડ્રીમ પ્રોજેક્ટ છે કયો પ્રોજેક્ટ છે તો એ પ્રોજેક્ટ દ્વારા એટલે કે આધુનિકરણ દ્વારા વધારો કરવાની સુવિધા કરવામાં આવી છે જેથી એક સ્થળેથી બીજા સ્થળ સુધીનું જે અંતર છે તો એ મુસાફરો તથા માલ સામાન કરવાનો જે સમય લાગે છે તો એ બચાવી શકીએ છીએ. તો એ ખૂબ જ જરૂરી છે. એના કારણે આપણો જે સમય છે તો એ બચાવી શકીએ છીએ. તેલગો અને બુલેટ ટ્રેન એ રેલવે આધુનિકરણનું સ્વરૂપ છે. શું છે તો તેલગો અને બુલેટ ટ્રેન જે આપણા ભારતીય વડાપ્રધાન છે તો એમનો ડ્રીમ પ્રોજેક્ટ છે બુલેટ ટ્રેન. તો બુલેટ ટ્રેન માટે શરૂઆત કરવામાં આવી છે. તો બુલેટ ટ્રેનથી શું થશે તો આપણે જે પણ કોઈ મુસાફરી કરીએ છીએ તો મુસાફરીનો જે સમય લાગે છે તો એ ઓછો થઈ જશે અને તેના કારણે આધુનિકરણનું સ્વરૂપ આપવામાં આવ્યું છે. તેમ છતાં રેલવે સામેના કેટલાક પડકારો પણ જોવા મળે છે. હવે કયા કયા પડકારો છે તો એ જોઈએ. આધુનિક ટેકનોલોજીની અનિવાર્યતા ઘણી અપૂરતી છે. શું છે તો આધુનિક જે ટેકનોલોજીનો ઉપયોગ કરવામાં આવે છે તો એ આપણે ઉપયોગ ઓછા પ્રમાણમાં કરીએ છીએ. ત્યારબાદ અર્થતંત્રની જરૂરિયાત પ્રમાણે રેલવેની સવલત ઘણી અપૂરતી છે. એટલે કે જે ભારતીય અર્થતંત્ર છે તો એની જરૂરિયાત અનુસાર રેલવેની જે સવલત અથવા તો જે સગવડો પૂરી પાડવામાં આવે છે તો એ કેવી છે ઓછી છે અથવા તો અપૂરતી છે. ત્યારબાદ નાણાંની તંગી અને સંચાલનની સમસ્યા રહેલી છે. આપણે જાણીએ છીએ કે સરકારના હસ્તક જે પણ કોઈ સેવા હોય તો એની સમસ્યા જે હોય છે તો એ તમે જાણો જ છો. તો એ શું છે સમસ્યા તો સમય એટલે કે મોડી ટ્રેનો આવે છે, સુવિધા ઓછી જોવા મળે છે, ભીડ વધારે જોવા મળે છે, નાણાંની તંગી જોવા મળે છે, મુસાફરોને અપૂરતી સવલતોની સમસ્યા જે આપણે જોયું હતું કે ઓછા ટ્રેનના ડબ્બા હોવાના કારણે લોકોએ મુસાફરી ઊભા રહીને કરવી પડે છે, ટ્રેન યોગ્ય સમયે આવતી નથી, લેટ થાય છે. તો આ કોની સમસ્યા છે તો મુસાફરોને અપૂરતી સવલતોની સમસ્યા છે. ત્યારબાદ પ્રાદેશિક અસમતોલન રેલવેનો વિકાસ વગેરે ગણાવી શકાય. શું છે જે પ્રાદેશિક અસમતોલન છે એટલે કે અમુક જગ્યાએ રેલવે જોવા મળે છે, અમુક જગ્યાએ જોવા મળતી નથી, તો એ રેલવેનો વિકાસ ગણાવી શકાય છે. હવે જોઈએ પેટ્રોલિયમ ખનિજ જે સંપત્તિ છે એ
ઊર્જાના મહત્તમ સ્ત્રોત તરીકે પેટ્રોલિયમ પેદાશને ગણાવી શકાય. ઉપરાંત વાહનના ચાલક બળ તરીકે પણ તેનું મહત્ત્વ ખૂબ જ છે. અદ્યતન ટેકનોલોજી ઉત્પાદન માટે મોટાભાગે પેટ્રોલિયમ પેદાશ પર આધાર રાખે છે. જોકે ભારતમાં પેટ્રોલિયમ પેદાશનો જથ્થો ખૂબ જ મર્યાદિત પ્રમાણમાં હોવાથી આપણે તેની આયાતો પર મોટો આધાર રાખવો પડે છે. એટલે કે ભારત પાસે જે ખનિજ સંપત્તિ છે અથવા તો પેટ્રોલિયમની જે સંપત્તિ છે તો એનું પ્રમાણ કેવું છે? પેટ્રોલિયમનું પ્રમાણ છે તો એ ઓછું છે. તો એના કારણે આપણે બીજા દેશો પાસેથી એ વસ્તુઓની આયાત કરીએ છીએ. તો યુએઈ છે, અરબના જે દેશો છે તો એમની પાસે આપણે પેટ્રોલિયમ આયાત કરીએ છીએ. ઔદ્યોગિકરણની ઝડપ વધતા પેટ્રોલિયમ પેદાશની માંગ મોટા પ્રમાણમાં વધતી ગઈ છે અને સાથે સાથે વાહન વ્યવહારનો ઝડપી વિકાસ થતાં માલની હેરફેર કરતા વાહનો તથા ખાનગી વાહનોની સંખ્યામાં વધારો થતાં પેટ્રોલિયમ પેદાશોની માંગ ઉત્તરોત્તર વધતી થયેલી જોવા મળે છે. હવે ભારતની વસ્તી લગભગ 130 કરોડની આસપાસ છે. હવે એમાં પણ વાહન વ્યવહાર છે, વાહનોનો ઉપયોગ આપણે દિન પ્રતિદિન વધારો થયેલો જોવા મળે છે. હવે વાહનોનું તો આપણે વધારે લઈએ છીએ અને તેના ઉપયોગ પણ વધારે પ્રમાણમાં કરીએ છીએ, પરંતુ વાહન માટે આપણને પેટ્રોલ કે ડીઝલની જરૂર પડે છે. એના કારણે શું થાય છે? તો પેટ્રોલ અને ડીઝલની માંગ વધે છે, પરંતુ ભારતમાં પૂરતા પ્રમાણમાં પેટ્રોલિયમ આપણે ઉત્પાદન કરી શકતા નથી. તેના કારણે આપણે અન્ય દેશો ઉપર આધાર રાખવો પડે છે. ભારતમાં સૌપ્રથમ અસમમાં તેલના ભંડારો પ્રાપ્ત થયા હતા. સરકારને પેટ્રોલિયમ પેદાશોની દેશના આર્થિક વિકાસમાં અનિવાર્યતા જણાતા દેશમાં ખનિજ તેલ મેળવવાના પ્રયાસો ઘનિષ્ઠ બનાવાયા. શું છે? તો ભારતમાં સૌપ્રથમ અસમમાંથી તેલના ભંડારો પ્રાપ્ત થયા હતા. હવે દેશનો આર્થિક વિકાસ કરવો હોય તો એના માટે ખનિજ તેલની અથવા તો પેટ્રોલિયમની જરૂર પડે. તો એના કારણે દેશ સરકાર દ્વારા શું કરવામાં આવ્યું છે કે વધુમાં વધુ ખનિજ તેલ પ્રાપ્ત થાય તો એવા પ્રયત્નો કરવામાં આવી રહ્યા છે. 1959માં ONGC ઓઇલ એન્ડ નેચરલ ગેસ કમિશન લિમિટેડની સ્થાપના કરીને પછીથી સરકારે તેને નિગમ બનાવી અને કમિશનનું કોર્પોરેશન કર્યું. એટલે કે ONGC સરકારના હસ્તક કરી લેવામાં આવ્યું. ONGC દ્વારા સરકારે પેટ્રોલિયમ પેદાશો મેળવવાના સઘન પ્રયાસો કર્યા. ગુજરાતમાં પણ કડી, કલોલ, અંકલેશ્વર જેવા જગ્યાએ તેલના ભંડારો શોધી કાઢ્યા અને મુંબઈના દરિયામાં ખનિજ તેલ મેળવવા માટેનું પ્લેટફોર્મ ઊભું કરવામાં આવ્યું છે. તો ક્યાંથી મળે છે આપણને? ગુજરાતમાંથી કડી, કલોલ અને અંકલેશ્વર, તેમજ મુંબઈમાંથી એટલે કે બોમ્બે હાઈ, એટલે કે બોમ્બેમાં જે દરિયા કિનારો છે તો દરિયામાંથી ખનિજ તેલ મેળવવા માટેનું પ્લેટફોર્મ ઊભું કરવામાં આવ્યું છે. છતાં પણ હાલમાં વિશ્વના કુલ જથ્થામાં ભારતનો હિસ્સો માત્ર 0.4% જેટલો જ છે. એટલે કે જે વિશ્વમાં ખનિજ તેલ અથવા તો પેટ્રોલિયમનું જે ઉત્પાદન થાય છે, કુલ ઉત્પાદન, તો એમાં ભારતનો હિસ્સો કેટલો છે? ફક્ત અને ફક્ત 0.4% જેટલો જ છે. વિશ્વના હાલના ઉત્પાદન અને સતત વધતી જતી માંગને કારણે કહી શકાય કે પેટ્રોલિયમનો જથ્થો મર્યાદિત વર્ષો સુધી ચાલે એટલો જ છે. તેથી વિશ્વના દેશો ઊર્જાના વૈકલ્પિક સ્ત્રોતો વિશે ગંભીરતાપૂર્વક વિચારતા થયા છે અને એ દિશામાં સતત સંશોધનો અને કાર્યક્રમો અપનાવતા ગયા છે. એટલે કે જે આપણી પાસે ખનિજ તેલ છે તો એ ખનિજ તેલનો જથ્થો છે તો કેટલા ખૂબ જ ઓછા સમય ચાલે એટલો જ છે. તો એના કારણે શું કરવામાં આવ્યું છે? તો વિશ્વના જે દેશો છે તો ખનિજનો બીજો વિકલ્પ શોધવા પ્રયત્ન કરી રહ્યા છે. જે અમેરિકા છે તો અમેરિકા વર્ષ 2030 પછી ટાર્ગેટ રાખવામાં આવ્યો છે કે વર્ષ 2030 પછી જે ડીઝલ છે અથવા તો પેટ્રોલથી ચાલતી કારો ઉપર સંપૂર્ણ પ્રતિબંધ મૂકવા અંગેનો ટાર્ગેટ રાખવામાં આવ્યો છે વર્ષ 2030 પછી. એટલે કે જે હવે 2030 પછી જે પણ કોઈ કારનું ઉત્પાદન થશે તો એ કેવી કાર હશે? ઇલેક્ટ્રિક કાર હશે. તો આ એનો વિકલ્પ છે. કુદરતી ગેસને પણ પેટ્રોલિયમ સ્ત્રોતમાં જ ગણાવવામાં આવે છે, જેનો મુખ્યત્વે ઉપયોગ થર્મલ વિદ્યુત મથકોમાં, રાંધણ ગેસમાં કે વાહનના ચાલક બળ તરીકે આપણે કરીએ છીએ. એટલે કે CNGનો ઉપયોગ પણ આપણે જે છે તો CNGને પણ પેટ્રોલિયમ સ્ત્રોતમાં જ ગણાવવામાં આવે છે. જેનો ઉપયોગ શામાં કરવામાં આવે છે? તો થર્મલ વિદ્યુત મથકોમાં, રાંધણ ગેસમાં અને વાહનના ચાલક બળ તરીકે આપણે કરીએ છીએ. ભારતનો ગેસનો કુલ જથ્થો પણ હાલમાં વિશ્વના ગેસના કુલ જથ્થામાં માત્ર અને માત્ર 0.45% જેટલો જ છે. કુદરતી ગેસના વધુ ઉપયોગને પરિણામે પર્યાવરણીય પ્રદૂષણમાં નોંધપાત્ર ઘટાડો કરી શકીએ છીએ. એટલે કે CNG જે છે
તો એનો જો આપણે વધારે ઉપયોગ કરીએ તો પ્રદૂષણનું જે પ્રમાણ છે તો આપણે ઘટાડી શકીએ છીએ તેવું માનવામાં આવતું હોવાથી તેનો વધુને વધુ ઉપયોગ વીજળી ઉત્પાદનમાં તેમજ વાહન વ્યવહારમાં કરવો જોઈએ એટલે કે જેમ બને એમ સીએનજી આધારિત જે વાહનો હોય તો એનો ઉપયોગ આપણે કરવો જોઈએ ગેસના ઉપયોગને પર્યાવરણ મિત્ર ગણાવાય છે એટલે કે ગેસનો ઉપયોગ કરીએ તો એના કારણે જે પ્રદૂષણ થાય છે પર્યાવરણને ઓછું પ્રદૂષિત આપણે કરી શકીએ છીએ આશા રાખું છું કે તમને આ વિડીયોમાં સમજ પડી ગઈ હશે અને જો તમને આ વિડીયો પસંદ પડ્યો હોય તો લાઈક કરો વધુમાં વધુ શેર કરો અને અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો થેન્ક યુ